हेलो फ्रेंड्स, वेलकम टू ऑल ऑन स्टडी सफर प्लेटफॉर्म। विद्यार्थी मित्रों, प्रथम परीक्षा ऑक्टोबर 2021 નું ટાઈમ ટેબલ ઓલરેડી જાહેર થઈ ચૂક્યું છે। હવે મોસ્ટલી સ્ટુડન્ટ્સ એવા છે કે જેમને પ્રિપેરેશન બાકી છે, જેમને પ્રિપેરેશન સ્ટાર્ટ, પણ અમુક સ્ટુડન્ટ્સ તો એવા છે કે જેમણે પ્રિપેરેશન સ્ટાર્ટ બી નથી કરી। તો એ સ્ટુડન્ટ્સ છે અત્યારે કન્ફ્યુઝ છે કે મેમ અમને શું કરવું, કશું જ સમજાતું નથી, અમને આઈએમપી ક્વેશ્ચન આપો। ઘણા સ્ટુડન્ટ્સની કોમેન્ટ છે કે મેમ 12th કેમિસ્ટ્રીના તમે આઈએમપી ક્વેશ્ચન આપો અમને પાર્ટ બી માટે, પાર્ટ એ માટે। તો બેટા, પાર્ટ એ માટે યુનિટ 1 આપણું જે છે ઘન અવસ્થા, એના પાર્ટ એના ઓલરેડી 2 વિડીયો આપણી ચેનલ પર મૂકી દેવામાં આવ્યા છે। તો તમે જો એ વિડીયો નથી જોયા તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ વિડીયો તમારે જોઈ લેવાના છે। પ્રેક્ટિસ પેપર 1 પાર્ટ એ સોલ્યુશન કરીને 2 વિડીયો છે। હવે આજના લેક્ચરની અંદર આપણે પ્રેક્ટિસ પેપર 1 જે છે, યાની કે ચેપ્ટર 1 છે ઘન અવસ્થા, એના જ ક્વેશ્ચનનું સોલ્યુશન કરીશું। પણ આજના લેક્ચરની અંદર આપણે પાર્ટ બી જે છે કે જેની અંદર થિયરીટિકલ ક્વેશ્ચન પૂછાય છે, તો એનું સોલ્યુશન કરીશું। હવે અહીંયા આપણે જે પણ ક્વેશ્ચનનું બેટા સોલ્યુશન કરવાના છે, એ બધા જ ક્વેશ્ચન છે એ ઓલરેડી એક્ઝામની અંદર પૂછાઈ ચૂકેલા ક્વેશ્ચનનું સોલ્યુશન કરવાના છીએ। તો તમને એવું થાય કે મેમ પૂછાશે જ આ જ ક્વેશ્ચન પૂછાશે, હા, જરૂરી નથી કે એ જ ક્વેશ્ચન પૂછાય, પણ અહીંયાથી તમને જેટલા આઈએમપી ક્વેશ્ચન આપવામાં આવે છે એની અંદરથી ક્વેશ્ચન હશે જ, શ્યોર। તો અહીંયા તો ફર્સ્ટ ક્વેશ્ચન આપણે સોલ્યુશન કરીએ, તો ફર્સ્ટ ક્વેશ્ચનની અંદર છે આપણો પેકિંગ ક્ષમતા આધારિત ક્વેશ્ચન છે। અહીંયા જો અહીંયાથી હાઇલાઇટ જે કરેલું છે એ બધું વિકલ્પ માટે ઇમ્પોર્ટન્ટ છે। તો જે લોકોને વિકલ્પ માટે હાઇલાઇટ પોઈન્ટ જોઈએ છે, એ તો એ જે સ્ટુડન્ટ્સ છે એ લોકો કોમેન્ટ સેક્શનની અંદર લખી શકે છે કે મેમ અમને એનસીઆરટી ટેક્સ્ટ બુકનું તમે લાઈવ સોલ્યુશન કરાવો, તો આપણે એના પણ વિડીયો રાખીશું। આ રીતે હાઇલાઇટ પોઈન્ટ માટે કે ઓપ્શનની અંદર વિકલ્પમાં કયા કયા ક્વેશ્ચન પૂછાઈ શકે છે। આજના વિડીયોની અંદર આપણે ઓનલી ફોર પાર્ટ બીની અંદર કઈ રીતના ક્વેશ્ચન પૂછાય છે એ જોવાના છીએ, ઓકે। તો ફર્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈશું, તો ફર્સ્ટ ક્વેશ્ચન છે સંકુલન ક્ષમતા એટલે શું, સાદા સમઘનીય લેટિસમાં સંકુલન ક્ષમતાની ગણો, યાની કે પેકિંગ ક્ષમતા આપણે અહીંયા બેટા ગણવાની છે। આ ક્વેશ્ચન છે અહીંયા મેં લખ્યું જ છે, મે 2021ની અંદર પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે, 3 માર્ક્સની અંદર પૂછાયો છે। હવે તમને એમ થાય કે મેમ મે 2021ની અંદર કઈ રીતે પેપર નીકળ્યું, તો માર્ચ 2021નું જે પેપર છે કે જેની અંદર માસ પ્રમોશન આપવામાં આવ્યું છે, પરંતુ જે સ્ટુડન્ટ્સ રિપીટર છે એ લોકો માટેનું જે ક્વેશ્ચન પેપર છે એની અંદર આ ક્વેશ્ચન મૂકવામાં આવ્યો છે, યાની કે ક્વેશ્ચન આપણા માટે આઈએમપી તો છે જ। તો હવે સંકુલન ક્ષમતા એટલે કે પેકિંગ ક્ષમતા આપણે ગણવાની છે સાદા સમઘનીય લેટિસની અંદર, અથવા તમે આદિમ એકમ કોષ પણ કહી શકો, એની અંદર તમારે શું કરવાની છે, સંકુલન ક્ષમતાની ગણતરી કરવાની છે। તો અહીંયા સંકુલન ક્ષમતા એટલે શું, પ્રથમ તો એ પૂછ્યું, તો આપણે પેકિંગ ક્ષમતા કોને કહીએ છીએ કે જે પરમાણુ અથવા અણુ કે આયન ગોઠવાઈને આપણે સમઘન કે લેટિસની રચના કરે છે, તો એ પરમાણુ અણુ કે આયન દ્વારા કેટલી જગ્યા રોકાય છે, કેટલી જગ્યાની અંદર એ પેક થાય છે, એને જ આપણે સંકુલન ક્ષમતા કહીએ છીએ। તો સૌપ્રથમ આપણે એ લખી દઈશું આપણા શબ્દોની અંદર ડેફિનેશન બનાવીને, ત્યારબાદ લખવાની છે એની અંદર આપણે ગણતરી કરવાની છે, અને સાથે આપણે આકૃતિ જરૂરી છે એવું કહ્યું છે, યાની કે આપણે આકૃતિ પણ ડ્રો કરવી પડે। તો ફર્સ્ટ અપ તો આપણે જોઈશું કે સાદા સમઘનીય લેટિસમાં પરમાણુઓ માત્ર ને માત્ર ક્યાં ગોઠવાયેલા હોય છે, તો સમઘનના ખૂણાઓ ઉપર ગોઠવાયેલા હોય છે, જેથી કણો એકબીજાને ધાર મારફતે અડકે છે। જ્યાં ધાર છે મારફતે કઈ રીતે કણો અડકે છે એના માટે આપણે આકૃતિ જોઈએ। અહીંયા ડાયરેક્ટલી હું તમને ટેક્સ્ટ બુકની અંદર જ સોલ્યુશન કરાઈશ, તો અહીંયા આકૃતિ જુઓ તમે, અહીંયા આપણને 2 પરમાણુઓ આપી છે, ડ્રો કરીને આપ્યા છે, એ અને બી બંને શું છે, 2 ખૂણાઓ ઉપર ગોઠવાયેલા છે। આમ તો 8 ખૂણાઓ ઉપર પરમાણુ ગોઠવાયેલા હોય છે, પરંતુ અહીંયા 2 જોઈએ તો એ 2 ધાર મારફતે અડકે છે એકબીજાને, અહીંયા આ પરમાણુ પણ અડે છે અને અહીંયા પણ અડકે છે, તમે જોઈ શકો છો। તો આ જે છે એ સાદા સમઘનીય લેટિસમાં પેકિંગ ક્ષમતા માટેની આકૃતિ છે, તો આ આકૃતિ આપણે ડ્રો કરવાની છે,
અહીંયા આપણે એ શું લીધું છે, આટલી વાત કરીએ તો એ ત્રિજ્યા છે, પરમાણુ કે ગોળાની ત્રિજ્યા છે, જ્યારે આખું શું છે એ ધારની લંબાઈ એ છે. ખ્યાલ આવે છે બેટા? જે લોકોને ખ્યાલ આવે છે એ લોકો કોમેન્ટ સેક્શનની અંદર લખે કે યસ અમને ખ્યાલ આવે છે મેમ. હવે અહીંયા આપણે લખવાનું છે કે આમ ધારની લંબાઈ કે સમઘનની બાજુ શું થશે, એ થશે. ઓલરેડી આપણે અહીંયા મેં તમને કહી દીધું છે ધારની લંબાઈ એ થશે અને ત્રિજ્યા કણની ત્રિજ્યા શું થશે, આર થશે. એક ગોળો છે એની ત્રિજ્યા, સપોઝ અમારો ગોળો છે કે પરમાણુ છે, તો એની અંદર અડધી શું છે ત્રિજ્યા છે, જેને હું આર વડે દર્શાવું છું, તો એ આર છે. તો આપણને ખબર છે કે એ બરાબર ટુ આર થાય સાદા સમઘનની અંદર. બીજી વાત, મેં અહીંયા એસસીપી લખ્યું છે. એસસીપી મતલબ શું છે, તમને સાદા સમઘનીય લેટિસ કોષની જગ્યાએ ટૂંકમાં એસસીપીની અંદર પેકિંગ ક્ષમતા જણાવો. આવું કયું હોય તો એસસીપી એ બીજું કશું જ નથી, સિમ્પલ ક્યુબિક લેટિસ ની અંદર પેકિંગ ક્ષમતા છે. ખ્યાલ આવે છે? ઓકે, હવે અહીંયા એ બરાબર ટુ આર કઈ રીતે થયા, તો એ શું છે, એ ધારની લંબાઈ છે. તો અહીંયા આર ઇન્ટુ આર ટુ આર થાય, તો એ બરાબર ટુ આર, એટલા માટે અહીંયા આપણે લખ્યા છે. હવે આપણે શું જોવાનું છે, સમઘન એકમ કોષનું કદ જોવાનું છે. સમઘન એકમ કોષનું કદ શું થાય, કદ ક્યારે લઈએ આપણે, કોઈ પણ સંયોજન છે કે કોઈ પણ અહીંયા આપણે સોલિડ સ્ટેટ છે એટલે કે ઘન પદાર્થો માટે કદ લેવું હોય તો કઈ રીતે લઈએ, કદ છે યાની કે વોલ્યુમ વી બરાબર, અથવા કદ વી બરાબર શું થાય છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ બધું આપણે ઇલેવન્થની અંદર કરી ચૂક્યા છીએ. ગુણ્યા ઊંચાઈ, કદ આપણે કઈ રીતે ગણીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે અહીંયા સાદા સમઘનીય લેટિસમાં લંબાઈ ગણીએ તો એ છે, પહોળાઈ પણ એ થશે અને ઊંચાઈ પણ એ થશે, ત્રણે ત્રણ એ છે, સરખી છે. આપણે આગળ બ્રેવિસ લેટિસ જોઈ ગયા છે 14 પ્રકારના, તો એ ઇન્ટુ એ ઇન્ટુ એ કુલ શું થશે, એ ક્યુબ થાય. તો એક સમઘનના એકમ કોષનું કદ કેટલું થશે, એ ક્યુબ જેટલું થશે. એ ક્યુબ બરાબર શું છે, એ બરાબર ટુ આર, તો ટુ આરનો ક્યુબ થાય. હવે બેનો ઘન આઠ અને આર ક્યુબ, આ શું થયું, સમઘન એકમ કોષનું કદ થયું બેટા. અહીંયા હવે આગળ આપણે લખવાનું છે કે સાદો સમઘનીય એકમ કોષ હોય તો એની અંદર પરમાણુની સંખ્યા કેટલી હોય, એક હશે. કઈ રીતે એક છે, તો એના માટે આપણે એકમ કોષ દીઠ પરમાણુની સંખ્યા પણ જોઈ ગયા છીએ. અહીંયા આપણે જોઈ ગયા છીએ, જો આદિમ ઘન એકમ કોષ જેની અંદર પરમાણુની સંખ્યા કેટલી છે, એક છે. કેમ કે આઠ ખૂણાઓ ઉપર આઠ પરમાણુઓ ગોઠવાય છે અને દરેક પરમાણુ છે એ ખૂણા ઉપર એક અષ્ટમાંશ ભાગ રોકે છે, તો આઠથી આઠ કટ થશે અને શું વધશે, એક પરમાણુ. આખા એકમ કોષ દીઠ પરમાણુ જોઈએ તો કેટલા છે, એક છે. તો અહીંયા પરમાણુની સંખ્યા આપણને ખબર છે સાદા સમઘનીય લેટિસ કોષની અંદર એક હોય છે, માટે અહીંયા એક લઈશું. હવે કોઈ પણ પરમાણુ છે તો પરમાણુ દ્વારા રોકાયેલું કદ કેટલું છે, આપણને ખબર છે કે ગોળાનું કદ આપણે કેટલું લઈએ છીએ, કદ વી બરાબર ચાર તૃતીયાંશ પાઈ આરનો ઘન. આ આપણને ઓલરેડી ખબર છે, આપણે આગળ ભણી પણ ચૂક્યા છીએ. તો એકમ કોષની અંદર પરમાણુનું કદ કહીએ તો આટલું છે, જ્યારે સમઘનીય એકમ કોષનું કદ કેટલું થાય છે, સાદા સમઘન અથવા તો આદિમ એકમ કોષ માટે આર 8R³ થાય છે. ખાસ યાદ રાખવાનું, આ સમઘનનું એકમ કોષનું કદ છે, આ માત્ર એક ગોળાનું કદ છે. ખ્યાલ આવે છે? હવે આપણે શું લખવાનું છે, પેકિંગ ક્ષમતા ગણવાની છે. તો પેકિંગ ક્ષમતાનું સૂત્ર શું છે, સંકુલન ક્ષમતા બરાબર, એટલે કે પેકિંગ ક્ષમતા બરાબર એક પરમાણુનું કદ. કેમ કે સાદા સમઘનીય એકમ કોષમાં એક જ પરમાણુ છે, જો બે પરમાણુ અહીંયા અંતઃ કેન્દ્રિત પૂછ્યું હોત તો બે લખવા પડત. ખ્યાલ આવે છે? પણ અહીંયા આપણને શું પૂછ્યું છે, સાદા સમઘનીય એકમ કોષ પૂછ્યો છે, તો એની અંદર એકમ કોષના પરમાણુનું કદ અપન સમઘન એકમ કોષનું કુલ કદ, આખા એકમ કોષનું કદ ગુણ્યા 100. હવે આપણે ગોળા દીઠ અથવા પરમાણુ દીઠ આપણે એકમ કોષનું કદ જોઈ ગયા, સોરી પરમાણુનું કદ આપણે જોઈ ગયા, ચાર તૃતીયાંશ પાઈ આરનો ઘન છે. જ્યારે સમઘનનો એકમ કોષનું કદ છે 8R નો ઘન ગુણ્યા 100. હવે અહીંયાથી આર ક્યુબ જશે, શું વધશે, તમે જોઈ શકો છો પાઈ બાય 6 ઇન્ટુ 100. હવે અહીંયા પાઈની કિંમત
કિંમત કેટલી હોય છે પાઈની કિંમત આપણને ખબર છે 3.14 આવે છે તો 3.14 ભાગ્યા 6 ગુણ્યા 100 કરશો એટલે 52.36 પેકિંગ ક્ષમતા મળશે હવે જો આપણને અહીંયા પેકિંગ ક્ષમતાની જગ્યાએ અવકાશ પૂછી દીધો હોય તો અવકાશ સાથે લખવાનું કે તો આપણે શું કરવાનું છે 100 માંથી 52.36 બાદ કરશો એટલે અવકાશ તમને મળશે 47.64% તો આ એક આઈ હોપ કે તમને જે ક્વેશ્ચન છે એની અંદર ખ્યાલ આવી ગયો છે ઇમ્પોર્ટન્ટ છે 3 માર્ક્સ માટે બીજી વાત કે પેકિંગ ક્ષમતાના 3 ક્વેશ્ચન છે ઇમ્પોર્ટન્ટ છે કેમ કે વિકલ્પની અંદર તમને ધારો કે બીસીસી ની અંદર તમને શું કહી દે ધારની લંબાઈ શોધવાની કહી દે ત્રિજ્યા કહી દે તો પણ સૂત્ર આવડતું હોવું જોઈએ બીસીસી વાળો ક્વેશ્ચન છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે આપણે આગળ સોલ્વ કરવાના છીએ પણ ફર્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈ લીધો કે જે ઓલરેડી મે 2021 ની અંદર આ વર્ષે જ પૂછાયેલો છે એના પછી જોઈએ તો 2 માર્ક્સ નો ક્વેશ્ચન છે 2 માર્ક્સ નો ક્વેશ્ચન તો કયો ક્વેશ્ચન 2 માર્ક્સ ની અંદર પૂછાઈ શકે એવો છે તો એની અંદર આવે છે ક્ષતિ અહીંયા સેકન્ડ નંબર નો ક્વેશ્ચન છે યોગ્ય ઉદાહરણો સાથે ફ્રેન્કલ ક્ષતિ સમજાવો આકૃતિ જરૂરી નથી આકૃતિ દોરવાની નથી 2 માર્ક્સ ની અંદર ક્વેશ્ચન પૂછાય છે મે 2021 માં પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે ઓકે બેટા હવે બીજી વાત કે ફર્સ્ટ યુનિટ માંથી બોર્ડ એક્ઝામ ની અંદર ક્વેશ્ચન કયા કયા તો બોર્ડ એક્ઝામ ની અંદર પહેલું જે ઘન અવસ્થા છે જે સ્ટુડન્ટ્સ ને લખવું છે એ લખી લે પાર્ટ એ ની અંદર 4 માર્ક્સ ની અંદર પૂછાય છે યાની કે 4 ક્વેશ્ચન પાર્ટ એ ની અંદર પૂછાય પાર્ટ બી છે એની અંદર તમને યા તો 2 માર્ક્સ ની અંદર ક્વેશ્ચન પૂછે યા તો 3 માર્ક્સ ની અંદર ક્વેશ્ચન પૂછે આગળ જે ક્વેશ્ચન પૂછાતા નથી પાર્ટ બી ની અંદર 2 માર્ક્સ અથવા 3 માર્ક્સ ની અંદર પૂછી શકે પરંતુ અહીંયા 4 માર્ક્સ માં મૂકી દે કેમ કે આપણી પ્રથમ પરીક્ષા છે તો પ્રથમ પરીક્ષા ની અંદર પેપર સ્ટાઇલ છે એ બદલાઈ જશે એની અંદર 4 માર્ક્સ ની અંદર પણ મૂકી શકે પણ ક્વેશ્ચન તો એના એ જ રહેશે જે 3 માર્ક્સ માં છે એ ક્વેશ્ચન જ 4 માર્ક્સ ની અંદર તમને કદાચ મૂકી દે એવું પણ બની શકે હવે જુઓ અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન છે યોગ્ય ઉદાહરણો સાથે ફ્રેન્કલ ક્ષતિ સમજાવો આકૃતિ જરૂરી નથી મતલબ આકૃતિ આપણે દોરવાની નથી તો ફ્રેન્કલ ક્ષતિ ડિસ્કસ કરીએ જો અહીંયા મેં તમને દર્શાવ્યું છે તમને આપણે ક્વેશ્ચન ના આપીએ તેમ છતાં મેં અહીંયા લખ્યું છે આઈએમપી અને આઈએમપી બીજી વાત કે અહીંયા હાઇલાઇટ કરેલા પોઈન્ટ એમસીક્યુએસ માટે ઉપયોગી છે તો ટેક્સ્ટ બુકનું આપણે લાસ્ટની અંદર ટેક્સ્ટ બુકનું રિવિઝન પણ રાખીશું સોલ્યુશન રાખીશું લાઈવ સેશનની અંદર ઓકે હવે ફ્રેન્કલ ક્ષતિ 2 માર્ક્સ ની અંદર યાની કે મિનિમમ આપણે કેટલા 4 મુદ્દા લખવાના મેક્સિમમ તમે 4 મુદ્દા લખો તો બહુ થઈ ગયા એનાથી વધારે લખવાની જરૂર નથી તો ફ્રેન્કલ ક્ષતિ કોને કહીએ છીએ તો આ ક્ષતિ આયનીય ઘન પદાર્થની અંદર જોવા મળે છે પહેલો જ પોઈન્ટ બની ગયો ત્યારબાદ આ ક્ષતિની અંદર વધુ નાનો આયન છે હવે નાનો આયન કયો હોય સામાન્ય રીતે ધન આયન હોય તો એ પોતાના સામાન્ય સ્થાનમાંથી આંતરાલીય સ્થાનમાં વિસ્થાપન અથવા સ્થાન ભ્રમ થયેલ હોય છે મતલબ કે અહીંયા આપણે ફ્રેન્કલ ક્ષતિની અંદર જોઈએ તો એની અંદર એક તો કે આયનીય ઘનમાં જોવા મળે છે મતલબ કે આયનો હશે ધન આયન અને ઋણ આયન બીજી વાત કે એની અંદર શું થાય છે નાનો આયન નાના આયનો કયા હશે ધન વીજભારિત આયનો જે છે નાના હશે કદમાં તો એ શું કરે છે પોતાના મૂળ સ્થાનમાંથી બીજા આંતરાલીય સ્થાન યાની કે ખાલી જગ્યા છે અને આંતરાલીય સ્થાન કહેવાય એની અંદર સ્થાન ભ્રંશ થાય છે અથવા વિસ્થાપન પામે છે અને પોતાની જગ્યાએ શું કરે છે એ વિસ્થાપન ક્ષતિ ઉત્પન્ન કરે છે તો અહીંયા જુઓ પોતાના સ્થાનમાંથી વિસ્થાપિત થાય છે અને સોરી પોતાના મૂળ સ્થાને એ શું કરે છે રિક્ત ક્ષતિ ઉત્પન્ન કરે છે અને નવા સ્થાન ઉપર એ શું કરે છે આંતરાલીય ક્ષતિ ઉપજાવે છે ઓકે એના પછી ફ્રેન્કલ ક્ષતિને વિસ્થાપન ક્ષતિ પણ કહે છે કેમ કે અહીંયા શું થાય છે ધન આયન વિસ્થાપિત થાય છે માટે હવે જુઓ તે ઘન પદાર્થની ઘનતામાં ફેરફાર કરતી નથી ખાસ એમસીક્યુ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે ઓલરેડી અહીંયા આપણે એમસીક્યુ અહીંયાથી પૂછાઈ ચૂકેલો છે માટે મેં અહીંયા એમસીક્યુએસ કર્યું છે કેમ કેમ ઘનતામાં ફેરફાર નથી કરતી કેમ કે અહીંયાથી ધન આયન બહાર નથી નીકળતો કે ઋણ આયન એની અંદર એડ પણ નથી થતો ધન આયન પણ એડ થતો આયનોની બહાર નીકળતા પણ નથી કે અંદર એડ પણ નથી થતા માટે એ ઘનતાની અંદર કોઈ ફેરફાર કરતી નથી ત્યારબાદ ફ્રેન્કલ ક્ષતિ એ એવા આયનીય પદાર્થ દર્શાવે છે કે જેમના આયનો વચ્ચે શું હોય કદનો તફાવત બહુ વધુ હોય એવા આયનીય સંયોજનની અંદર ફ્રેન્કલ ક્ષતિ જોવા મળે છે
ત્યારબાદ છે ઉદાહરણ તરીકે કયા કયા હોઈ શકે તો ZNS AGCL AGBR AGI એનું કારણ શું છે આ ઉદાહરણ હોવાનું તો ઝિંક પ્લસ 2 અને Ag પ્લસ આયનના કદ કેવા છે નાના છે માટે ઓકે તો બે ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ સોલ્યુશન થઈ ગયો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ થર્ડ નંબરનો ક્વેશ્ચન હવે બેટા બીજી વાત કે ઘણા સ્ટુડન્ટ્સ એવા છે કે ગયા વર્ષના જે પ્રેક્ટિસ પેપર હશે એનું સોલ્યુશન કરશે તો તમે એવી ભૂલ નહીં કરો ગયા વર્ષે જે સિલેબસ હતો એની અંદરથી 30% કોર્સ કટ થયો હતો અને એની અંદર જે વાહકતા છે એ કોઈ પોઈન્ટ લેવામાં નહોતો આવ્યો એ બધો જ કટ સિલેબસની અંદર હતો જ્યારે આપણે છે એ ફૂલ સિલેબસની અંદર કવર કરવાનો છે ફૂલ સિલેબસમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે એટલે તમને અહીંયા વાહકતાની અંદરથી અર્ધ ધાતુની અંદર વિદ્યુતનું વહન છે એના પછી ચુંબકીય ગુણધર્મો છે બધામાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે અહીંયા ક્વેશ્ચન પૂછાઈ ચૂકે છે શકે છે એના માટે છે આપણે બધી પ્રિપરેશન કરવી પડે હવે થર્ડ ક્વેશ્ચન છે ડોપિંગ અર્ધવાહકોની વાહકતામાં કઈ રીતે વધારો કરે છે 3 માર્ક્સની અંદર ક્વેશ્ચન પૂછાયેલો છે અને માર્ચ 2020ની બોર્ડ જે એક્ઝામ હતી 2020ની એની અંદર ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલો છે અર્ધવાહકોમાં વિદ્યુતનું વહન એની અંદર 2 માર્ક્સ તથા 3 માર્ક્સની અંદર ક્વેશ્ચન હોય જ છે ઓકે કઈ રીતે હોય છે તો અહીંયા મેં તમને ક્વેશ્ચન બતાવી દીધો છે તમારા સ્ક્રીનશોટ લેવો છે તો તમે લઈ શકો છો ડોપિંગ અર્ધવાહકોની વાહકતામાં કઈ રીતે વધારો કરે છે તે સમજાવો ડોપિંગ કઈ રીતે વધારો કરે છે 3 માર્ક્સની અંદર બોર્ડમાં પૂછાયેલો ક્વેશ્ચન તો ફર્સ્ટ ઓફ તો ડોપિંગ શું છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ કોને કહીએ છીએ ડોપિંગ તો અર્ધવાહકો છે એની અંદર વિદ્યુતનું વહન થાય છે પરંતુ વાહકો કરતાં કેવું છે ઓછા પ્રમાણની અંદર વિદ્યુતનું વહન થાય છે માટે એની અંદર શું કરવામાં આવે છે એની અંદર વિદ્યુતનું વહન ઝડપથી થાય એની અંદર વાહકતા વધારવા માટે એની અંદર અશુદ્ધિ ઉમેરવામાં આવે છે અને અશુદ્ધિ ઉમેરવાની પ્રક્રિયાને જ શું કહે છે ડોપિંગ કહે છે શું કહે છે બેટા ડોપિંગ કહે છે તો અહીંયા ડોપિંગ કઈ કઈ ધાતુની અંદર તમે ડોપિંગ કરી શકો તો પહેલાં તો અર્ધ ધાતુ કઈ છે સિલિકોન અને જર્મેનિયમ એ જેવા આંતરિક અર્ધવાહક કરતાં વધુ એક ઇલેક્ટ્રોન સમૃદ્ધ અથવા ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિઓનો ઉપયોગ કરીને શું કરી શકાય છે ડોપિંગ કરી શકાય છે તો અહીંયા પહેલાં તો આપણે ડોપિંગની વ્યાખ્યા લખી નાખીશું આપણી રીતે ત્યારબાદ શું કરવાનું છે ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ અને ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ બે રીતે તમે ડોપિંગ કરી શકો છો તો આપણે છે શોર્ટની અંદર સમજાવી દેવાનું છે બંને પહેલાં એ કરીને લખવાનું છે ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ એની અંદર શું હશે સિલિકોન ને જર્મેનિયમ છે એ કયા સમૂહના તત્વો છે 14મા સમૂહના તત્વો છે તો એનાથી શું કરવાનું છે અહીંયા કયા સમૂહના લેવાના એના પછીનો સમૂહ એટલે 15મા સમૂહના તત્વો લેવાના 15મા સમૂહના તત્વો દ્વારા તમારે ડોપિંગ કરવાનું છે એટલે કે એની અંદર 15મા સમૂહનું કોઈ તત્વ ઉમેરવાનું કોની અંદર સિલિકોન કે જર્મેનિયમની અંદર 15મા સમૂહનું તમે તત્વ ઉમેરો એટલે શું થાય ડોપિંગ થશે અને જે ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ દ્વારા જે તમે ડોપિંગ કરો છો એને કયા પ્રકારના અર્ધવાહક કહેવાય તો એન પ્રકારના અર્ધવાહક કહેવાય છે ઇલેક્ટ્રોન સમૃદ્ધ મતલબ શું તો અહીંયા તમે જોઈ શકો છો એન પ્રકારના અર્ધવાહક ધારો કે આ જે છે સિલિકોનનો અર્ધવાહક સિલિકોનનો એક ટુકડો છે એની અંદર બધા સિલિકોનના પરમાણુઓ છે એક પરમાણુ સિલિકોન છે એના એક પરમાણુનું વિસ્થાપન 15મા સમૂહના તત્વ આર્સેનિક દ્વારા કરવામાં આવે છે તો અહીંયા શું હશે અહીંયા 4 ઇલેક્ટ્રોન તો આર્સેનિક જોડે કેટલા 5 ઇલેક્ટ્રોન હોય કારણ કે એની સંયોજકતા 5 છે 15મા સમૂહની અંદર તો 4 ઇલેક્ટ્રોન છે 4 બાજુના સિલિકોન સાથે બંધ બનાવશે અને વધારાનો એક ઇલેક્ટ્રોન શું છે બાકી રહેશે એ જે બાકી રહે છે એ ઇલેક્ટ્રોનના કારણે જ એને ઇલેક્ટ્રોન સમૃદ્ધ અશુદ્ધિ કહેવામાં આવે છે એક ઇલેક્ટ્રોન વધારાનો છે મતલબ એક ઇલેક્ટ્રોન સમૃદ્ધ છે તો એક 15મા સમૂહના તત્વો દ્વારા આપણે શું કર્યું ડોપિંગ કર્યું જેની અંદર એક ઇલેક્ટ્રોન વધારાનો છે અને એ વાહકતાની અંદર વધારો કરે છે ઓકે એના પછી છે શોર્ટની અંદર તમારે બી કરીને લખવાનું છે ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિ આ બધું જ નથી લખવાનું ફરીથી કહું છું તમારે તમારી રીતે સમજાવવાનું છે ઇલેક્ટ્રોન ઉણપ અશુદ્ધિમાં શું કરવાનું તો સિલિકોન જર્મેનિયમ એ 14મા સમૂહના તત્વો છે તો આપણે એની આગળના સમૂહ 13મા સમૂહના તત્વો એટલે કે બોરોન એલ્યુમિનિયમમાંથી કોઈ પણ તમે લઈ શકો
એને તમારે સિલિકોન કે જર્મેનિયમ જેવા ધાતુની અંદર ઉમેરવાના છે. તો સપોઝ અહીંયા બોરોન ઉમેરીએ છીએ તો અહીંયા શું છે, ઇલેક્ટ્રોન ઉણપ. કેમ? બોરોનની સંયોજકતા કક્ષામાં 3 ઇલેક્ટ્રોન હશે, એક ઇલેક્ટ્રોન છે હશે ને ગેરહાજર છે, એટલે અહીંયા શું થશે, અહીંયા એક ઇલેક્ટ્રોનની ઉણપ થશે. એ ઇલેક્ટ્રોનની ઉણપ પૂરી કરવા માટે શું કરશે, તો આજુબાજુ જે સિલિકોન જોડે પરમાણુઓ છે એ પોતાના મૂળ સ્થાનેથી જે ખાલી જગ્યા પડી છે ત્યાં જશે, એટલે પોતાના સ્થાને શું થશે, પાછી ઉણપ સર્જાશે. એમ ઇલેક્ટ્રોન ચલિત રહેતા હોવાના કારણે ગતિ કરશે, પોતાના મૂળ સ્થાને ઇલેક્ટ્રોનની ઉણપ સર્જાશે, બાકીનું સ્થાને ભરપાઈ કરશે. એવી રીતે શું થાય છે, ડોપિંગ થાય છે અને એની અંદર વાહકતા વધે છે ઇલેક્ટ્રોનના વધારે. અહીંયા ધન વીજભારિત આયન, અહીંયા ધન વીજભાર ઉત્પન્ન થાય છે ઇલેક્ટ્રોનની ગેરહાજરી. મતલબ શું છે, ધન વીજભાર હાજર હોવો. તો એ પ્રકારના અર્ધવાહકોને આપણે પી પ્રકારના અર્ધવાહકો કહીએ છીએ. એટલે ટૂંકમાં બે રીતે ડોપિંગ કરી શકાય છે. ઓકે, તો આ ક્વેશ્ચન 3 માર્ક્સમાં પૂછાયેલો છે. એના પછી જોઈએ તો અર્ધસિલી અર્ધવાહકોની અંદર વિદ્યુતનું વહન છે, એની અંદરથી જ ક્વેશ્ચન 2 માર્ક્સમાં પૂછાયેલો છે. અને ક્વેશ્ચન તમે જોઈ શકો છો કે સિલિકોનનું તાપમાન વધારતા, ધ્યાનથી, સિલિકોનનું તાપમાન વધારતા તેની વિદ્યુતીય વાહકતા વધે છે. કારણ આપો, કેમ વધે છે એનું કારણ આપવાનું છે. આ ક્વેશ્ચન પણ માર્ચ 2019ની અંદર પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે, ઇમ્પોર્ટન્ટ છે. હવે અહીંયા જુઓ, પહેલી વાત કે સિલિકોનનું તાપમાન વધારતા તેની વાહકતા વધે છે, પણ સિલિકોન એ શું છે, અર્ધધાતુ છે. તો આપણે કોની અંદર આપણે રીઝન આપવાનું, કારણ કોની અંદર આપવાનું છે, અર્ધવાહકોની અંદર તાપમાન વધારતા વાહકતા વધે છે એ યાદ રાખીએ, એટલે કામ આપણું થઈ જાય, ક્વેશ્ચન આપણો આન્સર મળી જાય. તો એના માટે જો અમે અહીંયા તમને હાઇલાઇટની અંદર દર્શાવ્યું છે અર્ધવાહકોમાં વિદ્યુતનું વહન, મારી બુકની અંદર પેજ નંબર 27 ઉપર અહીંયા મેં હાઇલાઇટ કર્યું છે કે અર્ધવાહકોની વિદ્યુતીય વાહકતા તાપમાનના વધારા સાથે વધે છે. અહીંયા બેઠો ટેક્સ્ટ બુકનો ક્વેશ્ચન છે, જુઓ તમે. કારણ કે વધુ ઇલેક્ટ્રોન વાહકતા પટમાં કૂદીને જઈ શકે છે અને આપણે કોની અંદર, સિલિકોન અને જર્મેનિયમ જેવા પદાર્થની અંદર આ પ્રકારની વર્તણૂક જોવા મળે છે. તો આપણે માત્ર આન્સરમાં ખાલી કેટલું લખવાનું છે 2 માર્ક્સમાં, અર્ધવાહકોની વિદ્યુતીય વાહકતા તાપમાનના વધારા સાથે વધે છે કારણ કે વધુ ઇલેક્ટ્રોન વાહકતા પટમાં કૂદીને જઈ શકે છે. હવે જુઓ, અહીંયા અર્ધવાહકો આપ્યો છે, અહીંયા શું છે, ઇલેક્ટ્રોન સમૃદ્ધ છે, અહીંયા ખાલી પટ છે, બંને વચ્ચે જગ્યા ઓછી હતી, તાપમાન વધારીએ એટલે અહીંયા ઇલેક્ટ્રોન જે છે એની અંદર શું થાય છે, એક જતો તો ખરી પણ બહુ ધીમેથી જતો હતો, હવે એમને શું થયું, ગતિ, એમને ઊર્જા મળે છે, એટલે ઝડપથી અહીંયાથી કૂદી અને અહીંયા ઉપર વાહકતા પટની અંદર જઈ શકે છે. માટે અહીંયા શું કરવામાં આવે છે, તાપમાન વધારતા વાહકતા વધે છે. ખ્યાલ આવી ગયો છે? જેમ કે આપણું વિચારીએ, આપણે કોઈ ટેરિસ પર ચડીએ છીએ, પ્રથમ જે ફર્સ્ટ સીડી છે એના ઉપર છીએ, પ્રથમ પગથિયા ઉપર છીએ, પાછળથી આપણને કોઈક ધક્કો મારે તો આપણે ફટાફટ ચડીશું, પરંતુ આપણે જાતે ચડવાનું હોય તો આપણે ધીમે ધીમે ચડીશું. એવી જ બાબત અહીંયા થાય છે. ઓકે, તો અહીંયા 4th નંબરનો ક્વેશ્ચન આઈએમપી તમે જોઈ લીધો છે. એના પછી જોઈએ 5th નંબરનો ક્વેશ્ચન. તમને વારે ઘડીએ કહું છું કે 2 અને 3 માર્ક્સની અંદર પાછળથી જનરલી છે ને થિયરીના ક્વેશ્ચન, અહીંયા પાછળના જે ટોપિક છે ને ચુંબકીય ગુણધર્મો અને વિદ્યુતીય ગુણધર્મો એની અંદરથી જ પૂછાતું હોય છે. જ્યારે થિયરી સિવાયના ક્વેશ્ચન છે એ છે આગળ પેકિંગ ક્ષમતા છે કે એમાંથી વિકલ્પો ને બધું ત્યાંથી નીકળે છે. તો ફેરી મેગ્નેટિક પદાર્થો એટલે શું, 2 ઉદાહરણ આપો. 2 માર્ક્સનો ક્વેશ્ચન છે, માર્ચ 2018ની અંદર પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે. તો આ શેની અંદરથી છે, તો એ છે ચુંબકીય ગુણધર્મોની અંદર, લાસ્ટની અંદર જે છે ફેરી મેગ્નેટિઝમ, ત્યાંથી ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલો છે. તો હવે જુઓ, આપણે ફેરી મેગ્નેટિક પદાર્થ કોને કહીએ છીએ, તો બેઠું બુકની અંદર જે છે આપણે 3-4 પોઈન્ટ લખવાના છે. 2 માર્ક્સનો ક્વેશ્ચન છે, 4 પોઈન્ટ 4 મુદ્દા લખવાના છે. જ્યારે પદાર્થમાંની અસમાન સંખ્યામાં ડોમેન ચુંબકીય ચાક માત્રા સમાંતર અને બિન સમાંતર દિશાઓમાં અભિવિન્યાસ ધરાવે છે ત્યારે ફેરી મેગ્નેટિક પદાર્થ બને છે. મતલબ કે અહીંયા તમે જોઈ શકો છો, ડોમેન મતલબ કે એકબીજાની વિરુદ્ધ સાઈડ, અમુક એકબીજાની સાથે, અહીંયા જો અનિયમિત છે ડોમેન, અહીંયા ઉપરની દિશામાં, ઉપરની દિશામાં નીચે, પાછા ઉપર, ઉપર નીચે, કોઈ વ્યવસ્થિત ગોઠવણ નથી, અસ્તવ્યસ્ત છે, એકબીજાની સમાંતરે હોઈ શકે કે અને બિન સમાંતર પણ ગોઠવાય, એમની અંદર કોઈ ફિક્સ હોતું નથી. તો ડોમેન જ્યારે આ રીતે ગોઠવાય છે
ત્યારે એવા પદાર્થને આપણે કહીએ છીએ ફેરી મેગ્નેટિક પદાર્થ। હવે ફેરી મેગ્નેટિક ફેરો મેગ્નેટિક પદાર્થને સરખામણીમાં ફેરી મેગ્નેટિક પદાર્થ કેવા હોય છે, ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ રીતે આકર્ષાયેલું હોય છે। મતલબ કે ફેરી મેગ્નેટિક પદાર્થ છે એ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ રીતે આકર્ષાય છે। આપણે બે ઉદાહરણ આલવાનું છે, તો એની અંદર એક મેગ્નેટાઇટ છે Fe3O4 અને બીજું જે છે MgFe2O4 અને ZnFe2O4 જેવા ફેરાઇટ પદાર્થના ઉદાહરણો છે। અને આ પદાર્થને ગરમ કરીએ છીએ એટલે એ મેગ્નેટિઝમ ગુમાય અને કોના જેવા બની જાય છે, તો અનુચુંબકીય પદાર્થ જેવા બની જાય છે। અહીંયા ક્વેશ્ચન થઈ ગયો ક્વેશ્ચન નંબર 5। એના પછી જોઈએ ક્વેશ્ચન નંબર 6। તો ક્વેશ્ચન નંબર 6 છે, અસ્ફટિકમય ઘન પદાર્થની લાક્ષણિકતાઓ લખો। 2 માર્ક્સનો ક્વેશ્ચન છે, એપ્રિલ 2018ની અંદર પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે। તો સ્ફટિકમય ઘન પદાર્થ અને અસ્ફટિકમય ઘન પદાર્થ છે એમની વચ્ચેનો જે તફાવત છે મેં તમને કીધું છે, મોસ્ટ આઈએમપી છે અને માર્ચ 2019ની અંદર 3 માર્ક્સની અંદર પૂછાયેલો ક્વેશ્ચન છે। યાની કે માર્ચ 2019માં પૂછાયેલો છે અને એપ્રિલ 2018માં, માર્ચ 2019ની અંદર તફાવત સ્વરૂપે પૂછાયેલો છે, એપ્રિલ 2018ની અંદર તમને લાક્ષણિકતાઓ કીધી છે। તો આપણે અહીંયાથી બધું ના લખવું હોય તો શું કરવાનું, એના જે ગુણધર્મો છે એના અસ્ફટિકમય ઘન પદાર્થ માટેના ખાલે જોઈ લેવાના, એ જ એની લાક્ષણિકતા છે। તો અસ્ફટિકમય ઘન પદાર્થ છે એ કેવા છે, એના પછી સ્ફટિકમય અને અસ્ફટિકમય ઘન પદાર્થ વચ્ચેનો તફાવત છે, જો માર્ચ 2019 અહીંયા લખવાનું રહી ગયું છે, માર્ચ 2019ની અંદર પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે। તો અહીંયા તમે જોઈ શકો છો 2 વખત ક્વેશ્ચન પૂછાયેલો છે, માર્ચ 2019 અને એપ્રિલ 2018। એપ્રિલ 2018માં 2 માર્ક્સમાં માત્ર અસ્ફટિકમય ઘન પદાર્થ પૂછ્યો અને 19ની અંદર બંનેનો તફાવત પૂછ્યો છે। તો 2 ક્વેશ્ચન સાથે રિવાઇઝ થઈ આપણે સોલ્યુશન થઈ જશે, ઓકે। આ ક્વેશ્ચન બહુ અગત્યનો છે અને એકદમ ઇઝી છે। તો ફર્સ્ટ ઓફ તો આપણે તફાવત સ્વરૂપે જોઈ લઈએ, જો આપણને લાક્ષણિકતાઓ પૂછે સ્ફટિકમય ઘન પદાર્થની પૂછે તો only 4 આ લખવાનું, અસ્ફટિકમયની પૂછે તો only 4 આ લખવાનું છે, ખ્યાલ આવે છે બેટા, ઓકે। તો ફર્સ્ટ ઓફ છે કે આકાર, તો સ્ફટિકમય ઘન પદાર્થનો આકાર કેવો હોય, તો ચોક્કસ લાક્ષણિક ભૌમિતિક આકાર ધરાવે છે। જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થ છે એ કેવો આકાર ધરાવે છે, તો એ અનિયમિત આકાર ધરાવે છે। એના પછી વાત કરીએ તો ગલનબિંદુ, તો સ્ફટિકમય ઘન પદાર્થની અંદર ચોક્કસ અને લાક્ષણિક તાપમાને પીગળે છે, જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થ છે એ તાપમાનના ગાળા દરમિયાન ધીમે ધીમે નરમ થાય છે। મતલબ કે અહીંયા ધારો કે વાત કરીએ તો સપોઝ કે કોઈ સંયોજન છે એનું તાપમાન 96 સેલ્સિયસ છે, તો એ એક્ઝેક્ટ 96 સેલ્સિયસ તાપમાન થશે એટલે પીગળી જશે, પીગળવાની શરૂઆત થશે। જ્યારે અહીંયા શું થશે, 96 હશે ને તો 96 થી 106 સુધી એના ગાળા દરમિયાન ધીમે ધીમે પીગળી શકે છે, કોઈ ફિક્સ નથી હોતું। એના પછી ચિરાડ ગુણધર્મ છે, 3 માર્ક્સમાં પૂછે તો 6 મુદ્દા લખવાના, 2 માર્ક્સમાં પૂછે તો 4 મુદ્દા લખવાના છે। તો જ્યારે ચિરાડ ગુણધર્મની વાત કરીએ, તો જ્યારે સ્ફટિકમય ઘન પદાર્થને તીક્ષ્ણ ધારવાળા સાધન વડે કાપવામાં આવે, તો નવી ઉત્પન્ન થતી સપાટી કેવી હોય છે, સાદી અને સુવાળી હોય છે। જ્યારે આપણે અસ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીએ, તો એને તીક્ષ્ણ ધારનાવાળા સાધન વડે કાપવામાં આવે, તો એ અનિયમિત સપાટી ધરાવતા ભાગમાં વિભાજિત થાય છે। એના પછી ગલન ઉષ્માની વાત કરીએ, તો સ્ફટિકમય ઘન પદાર્થ નિશ્ચિત અને લાક્ષણિક ગલન ઉષ્મા ધરાવે છે, જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થ છે એની નિશ્ચિત ગલન ઉષ્મા હોતી નથી, ઓકે। 4 મુદ્દા પતી ગયા, મતલબ 2 માર્ક્સની અંદર પૂછે તો ક્વેશ્ચન અહીંયા સ્ટોપ થઈ જાય, પરંતુ જો આપણને 3 માર્ક્સની અંદર પૂછે તો આગળ આપણે લખવાનું છે વિષમદૈશિકતા, તો સ્ફટિકમય ઘન પદાર્થ છે સ્વભાવે વિષમદૈશિક હોય છે, જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થ છે સ્વભાવે સમદૈશિક હોય છે। એના પછી પ્રકૃતિ જોઈએ, તો સ્ફટિકમય ઘન પદાર્થ સાચા ઘન પદાર્થો છે, જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થો છે એ કેવા છે, અતિશીત ઘન પ્રવાહી અથવા આભાસી ઘન પદાર્થો છે। અને લાસ્ટ છે, આટલા સુધી લખવાનું, લાસ્ટ પોઈન્ટ જોઈ લઈએ, ઘટક કણોની ગોઠવણી, તો સ્ફટિકમય ઘન પદાર્થમાં લાંબા ગાળાનો ક્રમ હોય છે, જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થની અંદર ફક્ત ટૂંકા વિસ્તારનો ક્રમ હોય છે। એના પછી તમારું ઉદાહરણ લખવા હોય તો તમે લખી શકો છો, કોઈ પણ
છ મુદ્દા લખવાના, શોર્ટ તમને લખવા હોય તો તમે શોર્ટ પણ લખી શકો, તમને જે રીતે યોગ્ય લાગે એવા છ મુદ્દા તમારે લખવાના છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તો એના પછીનો ક્વેશ્ચન છે, શોર્ટકી ક્ષતિ અને ફ્રેન્કલ ક્ષતિ વચ્ચેના તફાવતના ચાર મુદ્દા લખો. બે માર્ક્સનો ક્વેશ્ચન જુલાઈ 2018ની અંદર પૂછાઈ ચૂકેલો ક્વેશ્ચન છે. હવે જો પાછો એનો એક ક્વેશ્ચન રિપીટ થયો તો અહીંયા શોર્ટકી ક્ષતિ અને ફ્રેન્કલ ક્ષતિ આપણા માટે કેટલા અગત્યના છે એ તમે જોઈ શકો છો. ફ્રેન્કલ ક્ષતિ, શોર્ટકી ક્ષતિ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓલરેડી આપણે ફ્રેન્કલ ક્ષતિ ડિસ્કસ કરી ગયા, શોર્ટકી ક્ષતિ હવે કરીશું. પણ બે વાર રિપીટ થયો એના પછી સ્ફટિકમાં અને અસ્ફટિકમાં ઘન પદાર્થ પણ બે વાર રિપીટ થયા છે. મતલબ કે થિયરી છે અહીંયા ક્યાંથી નીકળે છે તમને આઈડિયા આવી જવો જોઈએ. હવે બંનેના તફાવત કીધું છે, ચાર મુદ્દા લખવાના છે તો કઈ રીતે લખીશું. તફાવતની અંદર કયા મુદ્દા લખી શકાય, તો જે સરખા ના હોય એવા મુદ્દા તફાવતમાં લખવાના હોય. જો સરખામણી કરવાનું પૂછે તો જે સમાન હોય બંને બાજુ એ લખવાનું હોય. પણ આપણને તફાવત પૂછે તો બંનેની અંદર જે ડિફરન્ટ પડતો હોય એ લખવાનો થાય. તો ફર્સ્ટ ઓફ ધ ફ્રેન્કલ ક્ષતિ, તો એ શેની અંદર બંને જોવા મળે છે, આયનીય ઘનની અંદર જોવા મળે છે, એટલે એ આપણે નહીં લખીએ. પરંતુ ફ્રેન્કલ ક્ષતિની અંદર શું જોવા મળે છે, તો એની અંદર નાનો, વધુ નાનો ધન આયન એ પોતાના સ્થાનમાંથી આંતરાલીય સ્થાનની અંદર ગોઠવાય છે. જ્યારે શોર્ટકી ક્ષતિની અંદર શું થાય છે, તો એ શું કરે છે, માત્ર ને માત્ર ધન આયન અથવા ઋણ આયન જે છે એ શું થઈ જાય છે, ગાયબ થઈ જાય છે, એ વિસ્થાપિત થતો નથી. એટલે પહેલો મુદ્દો તો એ બની જાય છે. એના પછી જોવા જઈએ તો બીજો મુદ્દો કયો લક્ષ્ય, તો કે ફ્રેન્કલ ક્ષતિ છે એ ઘનતાની અંદર ફેરફાર કરતી નથી, જ્યારે શોર્ટકી ક્ષતિ ઘનતા ઘટાડે છે. કેમ, કારણ કે આયન છે એ ગાયબ થાય છે, એની અંદરથી બહાર નીકળી જાય છે. માટે એના પછી ત્રીજો મુદ્દો કયો લખી શકાય, તો અહીંયા શું જોવા મળે છે, આયનો વચ્ચે કદનો મોટો તફાવત જોવા મળે છે. શેની અંદર, ફ્રેન્કલ ક્ષતિમાં. જ્યારે શોર્ટકી ક્ષતિની અંદર આયનો વચ્ચે કદનો તફાવત વધારે હોતો નથી. એના પછી જોવા જઈએ તો ફ્રેન્કલ ક્ષતિના એક્ઝામ્પલ ZNS, AgCl, AgBr છે. જ્યારે શોર્ટકી ક્ષતિની અંદર એક્ઝામ્પલ કયા છે, તો NaCl, KCl અને CgS છે. AgBr માં લખીએ, બંનેની અંદર કોમન છે, તો એ આપણે લખીશું નહીં. આ રીતે ચાર પોઈન્ટ થશે. ઓકે, એના પછી લાસ્ટ ક્વેશ્ચન છે, IMP ક્વેશ્ચન પાર્ટ બી નો વાત કરીએ તો એ છે, ત્રિપરિમાણીય અંતઃકેન્દ્રિત ઘન રચનામાં સંકુલન ક્ષમતાની ગણતરી કરો. આકૃતિ જરૂરી છે, ક્યારે પૂછાયેલો છે, તો આપણી જે હમણાં જ થોડા સમય પહેલા જે સપ્ટેમ્બરની એકમ કસોટી લેવાઈ એની અંદર 3 માર્ક્સની અંદર ક્વેશ્ચન પૂછ્યો હતો. બહુ અગત્યનો ક્વેશ્ચન છે અને આગળ હું તમને કહી ચૂકી છું કે આ ક્વેશ્ચન છે એ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, તો તમારે કરવાનો છે. તો પેકિંગ ક્ષમતા આવી પાછી, પેકિંગ ક્ષમતાની અંદર કઈ છે, અંતઃકેન્દ્રિત યાની કે BCCની અંદર આપણે પેકિંગ ક્ષમતા ગણવાની છે. તો એકદમ ઇઝી છે, ટેક્સ્ટબુકમાં જે રીતે છે એ રીતે કરવાનું છે. થોડું આપણે સમજી લઈએ તો ફર્સ્ટ ઓફ તો તમને અંતઃકેન્દ્રિત સમઘનની અંદર સંકુલન ક્ષમતા પૂછે, BCCની અંદર પેકિંગ ક્ષમતા પૂછે, ક્વેશ્ચન સેમ છે. BCC એ જ અંતઃકેન્દ્રિત છે, બોડી સેન્ટર્ડ ક્યુબિક યુનિટ છે. ફર્સ્ટ ઓફ આકૃતિ દોરી જવાની છે, કારણ કે આકૃતિ જરૂરી છે. જ્યારે તમને પેકિંગ ક્ષમતા પૂછે ત્યારે તમને આકૃતિ જરૂરી છે એવું તમને લખશે. તો આકૃતિ દોરી દેવાની છે. એના પછી લખવાનું છે કે આકૃતિમાંથી સ્પષ્ટ છે કે કેન્દ્રમાંનો પરમાણુ બીજા બે પરમાણુ સાથે વિકર્ણ રૂપે ગોઠવાઈને અડવેલો હશે. મતલબ પહેલાં તો અંતઃકેન્દ્રિત એકમ કોષ કોને કહેવાય, તો 8 ખૂણાઓ ઉપર તો 8 પરમાણુઓ હશે જ, પરંતુ સેન્ટરની અંદર વચ્ચોવચ્ચ પણ એક પરમાણુ ગોઠવાયેલો હશે, તો એના દ્વારા અંતઃકેન્દ્રિત એકમ કોષ બને. હવે અંતઃકેન્દ્રિત એકમ કોષની અંદર પરમાણુની સંખ્યા કેટલી છે પછી જોઈએ. પહેલાં જોઈ લઈએ કે બે જે ખૂણાઓ ઉપર પરમાણુ ગોઠવાયેલા છે એ કોની સાથે અડકેલ હશે, તો એની મધ્યસ્થની અંદર જે પરમાણુ આવેલો છે એની સાથે અડીને ગોઠવાયેલ હોય છે. તો હવે આપણે ત્રિકોણ ધારી લઈએ તો ત્રિકોણ EFDની અંદર, EFD એટલે ત્રિકોણ EF અને D, આ ત્રિકોણની અંદર શું કરીએ, બી શું છે, વિકર્ણ છે, જ્યારે એ અને અહીંયા એ છે અને એ શું છે, ધાર છે બે. તો વિકર્ણ કેટલો થશે, તો આપણને ખ્યાલ છે પાયથાગોરસનો પ્રમેય યાદ કરો, કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ કાટખૂણો સમાવતી બે બાજુઓના વર્ગના
સરવાળા બરાબર હોય છે એટલે અહીંયા b² શું છે વિકર્ણ કર્ણ છે એનો વર્ગ કેટલો હશે બે બાજુઓના વર્ગના સરવાળા બરાબર એટલે a² a² 2a² થયો હવે અહીંયા b છે એની અંદરથી રૂટ કાઢીએ તો અહીંયા અંડર રૂટ થઈ જાય અહીંયા સ્ક્વેર કાઢીએ તો રૂટ અહીંયા a થશે હવે એના પછી કયો ત્રિકોણ ધારવાનો છે ત્રિકોણ AFD ની અંદર વાત કરીએ તો ત્રિકોણ AFD માં શું થશે કયો ત્રિકોણ ત્રિકોણ A F અને D અહીંયા કોણ વિકર્ણ થાય છે C થાય છે તો વિકર્ણ C A અને A તો અહીંયા પાછું એનું એ જ છે વિકર્ણ C બરાબર B² + A² B² બરાબર શું છે 2A² છે એટલે કુલ કેટલા થશે 3a² થાય 3a² c બરાબર √3a હવે અહીંયા c વિકર્ણ મળી ગયો હવે આપણે c બરાબર એની લંબાઈ જોઈએ તો કેટલી છે 4r છે કેટલી છે 4r કઈ રીતે 4r તો તમે અહીંયા જોઈ શકો છો એક પરમાણુની અહીંયા r આખા પરમાણુનો વ્યાસ છે એટલે 2r અને એક r આ એટલે કુલ 4r થશે તો c બરાબર 4r છે તો અહીંયા આપણે સૂત્ર થશે અંડર રૂટ 3a બરાબર 4r કારણ કે અંડર રૂટ 3a શું છે c ની કિંમત છે હવે અહીંયાથી a લઈએ ધારની લંબાઈને કરતા બનાવીએ તો શું થશે 4r / અંડર રૂટ 3 થશે અને જો આપણે r ને કરતા બનાવીએ તો અંડર રૂટ 3 / 4 * a થાય હવે આપણને ખબર છે કે અંતઃકેન્દ્રિત એકમ કોષની અંદર પરમાણુની સંખ્યા કેટલી છે અગાઉ આપણે ગણી ચૂક્યા છીએ અંતઃકેન્દ્રિત અથવા તો BCC ની અંદર પરમાણુની સંખ્યા થશે 2 કઈ રીતે તો 8 પરમાણુઓ 8 ખૂણાઓ ઉપર દરેક પરમાણુ એક અષ્ટમાંશ ભાગ રોકે એટલે કુલ એક પરમાણુ થાય અને એક પરમાણુ છે એ સેન્ટરની અંદર ગોઠવાયેલો હોય એટલે કુલ પરમાણુ કેટલા હોય એકમ કોષ દીઠ પરમાણુની સંખ્યા થાય 2 ખ્યાલ આવે છે બેટા તો અહીંયાથી આપણે પરમાણુની સંખ્યા થશે 2 હવે આપણે એનું કદ જોઈએ તો કોઈ એક ગોળા કે પરમાણુનું કદ કેટલું હોય 4 તૃતીયાંશ પાઈ r નો ઘન જ્યારે 2 છે અહીંયા 2 પરમાણુ છે તો 2 વડે એને ગુણી દેવાના છે જ્યારે સમઘનનું કદ કેટલું થશે a નો ઘન અહીંયા a કેટલા છે 4r √3 એનો ઘન લેવાનો છે ત્યારબાદ પેકિંગ ક્ષમતાના સૂત્રની અંદર કિંમત મૂકવાની છે તો પેકિંગ ક્ષમતા બરાબર એકમ કોષમાં બે ગોળાઓ વડે રોકાયેલ કદ ગુણ્યા 100 / એકમ કોષનું કુલ કદ હવે બે ગોળાઓ વડે રોકાયેલ કદ એટલે 2 / 4 તૃતીયાંશ પાઈ r નો ઘન / 100 / એકમ કોષનું કદ કેટલું છે તો અહીંયા એકમ કોષનું કદ થશે 4r √3 એનો ઘન તમે કેલ્ક્યુલેશન કરશો એટલે પેકિંગ ક્ષમતા મળશે 68% જ્યારે અવકાશ લખવાનો થાય તો અવકાશ કેટલો આવે 100 - 68 એટલે 32% અવકાશ થાય તો ખ્યાલ આવી ગયો છે અહીંયા પાર્ટ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો જેટલા પણ આઈએમપી ક્વેશ્ચન અગાઉ પૂછાઈ ચૂકેલા છે ઇમ્પોર્ટન્ટ છે એ બધા જ ક્વેશ્ચન નું સોલ્યુશન આપણે અહીંયા આજના વિડિયો ની અંદર કરી લીધું છે તેમ છતાં જો તમને કોઈ ક્વેશ્ચન ની અંદર કન્ફ્યુઝન લાગે કઈ ક્વેશ્ચન ની અંદર ખ્યાલ નથી આવતો તો તમે કોમેન્ટ સેક્શન ની અંદર લખી શકો છો બીજી વાત જે સ્ટુડન્ટ્સ ને લાઈવ લેક્ચર ભણવાની ઈચ્છા છે એ લોકો કોમેન્ટ સેક્શન ની અંદર લખે મેમ અમને લાઈવ સોલ્યુશન કરવું છે તો આપણે નેક્સ્ટ યુનિટ નું સોલ્યુશન લાઈવ રાખીશું ઓકે યુનિટ 1 છે એના બધા જ આઈએમપી ઓલરેડી મેં તમને આપી દીધા છે પાર્ટ એ ના આઈએમપી ના બે વિડિયો મૂકી દીધા પાર્ટ બી નું આઈએમપી નું સોલ્યુશન આપણે અત્યારે કરી લીધું છે હવે રહી વાત છે એ યુનિટ નંબર 2-3 અને આગળના યુનિટ ની વાત તો એના પણ તમને આઈએમપી શોર્ટ ટાઈમ ની અંદર મળી જશે ઓકે યુનિટ 2 ના જે આઈએમપી ક્વેશ્ચન છે આપણે નેક્સ્ટ વિડિયો ની અંદર જોઈશું પરંતુ એની પહેલા તમને યુનિટ 1 ના આઈએમપી ઓન્લી ફોર ક્વેશ્ચન છે એ જોઈએ છે તો તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો 5 ક્વેશ્ચન છે એનો સ્ક્રીનશોટ લઈ લો ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન છે હું તમને અહીંયા બતાવી દઉં છું એટલે એ પણ તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો ઓકે તમને બહુ જ યુઝફુલ થશે અને આટલા ક્વેશ્ચન કરશો પછી હું તમને ગેરંટી મારીને કહું છું કે તમારો પાર્ટ બી નું કામ પ્રથમ પરીક્ષા માટેનું થઈ ગયું છે ઓકે તો અહીંયા લઈ લો સ્ક્રીનશોટ એના પછી જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન
એના પછીના નેક્સ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર 6 7 8 ને 9 કુલ તમારે 9 પ્રશ્ન છે એ યુનિટ 1 ની અંદર થી પાર્ટ બી માટે કરવાના છે ઓકે એની અંદર થી બે ક્વેશ્ચન તો એવા છે કે જે રિપીટ થાય છે કયા કયા તો સ્ફટિકમય ઘન પદાર્થની લાક્ષણિકતાઓ અને શોર્ટકીને ફ્રેન્કલ ક્ષતિ બંને ક્વેશ્ચન છે એ રિપીટ થાય છે એટલે કુલ તમારે કેટલા ક્વેશ્ચન કરવાના છે અહીંયા જો અહીંયા ક્વેશ્ચન રિપીટ થયો છે શોર્ટકી ક્ષતિ વાળો પણ રિપીટ થયો છે 7 ક્વેશ્ચન તમારે કરવાના છે અને બધા એકદમ ઈઝી છે તમે તમારી લેંગ્વેજની અંદર લખી શકો એવા ક્વેશ્ચન છે ઓકે તો યો થેન્ક્સ ફોર વોચિંગ વિદ્યાર્થી મિત્રો પણ એની પહેલા જો તમારા ચેનલમાં નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો કે જેથી કરીને આવનારા દરેક આઈએમપી ક્વેશ્ચન છે એના સોલ્યુશનના વિડીયોને સૌ પ્રથમ નોટિફિકેશન તમને મળી રહે બીજી વાત કે જો તમે વિડીયોને તમને પસંદ આવે છે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલશો ચલો થેન્ક્સ ફોર વોચિંગ વિદ્યાર્થી મિત્રો મળીશું નેક્સ્ટ યુનિટ નંબર 2 ના આઈએમપી ક્વેશ્ચનનું સોલ્યુશન લઈને ચલો બાય